હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ભરેલા બેબી ટમેટાનું શાક. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર તમે અનેક પ્રકારના શાક ખાધા હશે, પણ શું તમે આ રીતે પાકા ટમેટાનું શાક ક્યારે બનાવ્યું છે? નહીં તો એક વખત ચોક્કસ બનાવજો. મસાલો એટલો મસ્ત બનાવેલો છે એટલે શાકનો સ્વાદ તો સુપર આવશે જ, પણ તમે એક વખત બનાવશો ને તો ખાવાવાળા વાહ વાહ કરતા નહીં થાકે, એટલું મસ્ત આ શાક તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો સ્પેશિયલ મસાલા સાથે પાકા ટમેટાનું શાક બનાવવા માટે અહીંયા મેં બેબી ટમેટો લીધેલા છે. નાની સાઇઝના ટમેટા એકદમ ફ્રેશ લેવાના છે અને કઠણ ટમેટા લેવાના છે. પોચા પડેલા કે વાસી ટમેટાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો અહીંયા ટમેટાને સારી રીતે ધોઈ લીધા છે. હવે ટમેટામાં એક કટ લગાવી દઈશું. તમે જુઓ કે કટ લગાવતા છતાં પણ બિલકુલ પાણીનો ભાગ બહાર નથી આવતો, મીન્સ કે આ ટમેટા એકદમ મસ્ત છે. આ રીતે અડધી સુધી કટ લગાવી દેવાનો, નીચે સુધી કટ નથી લગાવવાનો. તો આ રીતે બધા જ ટમેટામાં કટ લગાવી અને તૈયાર કરી લઈએ. હવે કટ લગાવેલા ટમેટા સાઈડ પર રાખી દઈશું અને એક મસાલો તૈયાર કરી લઈશું. તો મિક્સર જારમાં 20થી 25 સિંગદાણા ઉમેરશું, 1 ચમચી સફેદ તલ, 2થી 3 ચમચી જેટલી સેવ ઉમેરશું. સેવની જગ્યાએ તમે ઘરમાં રહેલું કોઈ પણ ફરસાણ ઉમેરી શકો છો. પહેલાં ત્રણેય સામગ્રી સરસ પીસી લેશું. તો અહીંયા ત્રણેય સામગ્રી સરસ પીસી લીધી છે. મિક્સરને પલ્સ પર જ ચલાવવાનું છે, જેથી આવો સરસ છૂટો પાવડર તૈયાર થાય. કન્ટિન્યુ મિક્સર ચલાવશો ને તો તલ અને સિંગદાણામાંથી તેલ છૂટું પડી જશે, પરિણામે આ મસાલો ચીપચીપો તૈયાર થશે. તો તૈયાર કરેલો મસાલો એક પ્લેટમાં લઈ લેશું. હવે પીસેલા મસાલા સાથે બાકીના મસાલા ઉમેરી દઈએ. તો 1 ચમચી લસણની પેસ્ટ છે. તમે લસણ ના ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો. હવે રેગ્યુલર મસાલામાં 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. અને આ શાક એકદમ મસ્ત ખાટું મીઠું હોય ને તો વધારે ટેસ્ટી લાગે, એટલે 1 ચમચી ખાંડ ઉમેરશું અને એની સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ચપટી જેટલો ગરમ મસાલો ઉમેરશું અને ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. હવે બધો જ મસાલો સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણી ચેનલમાં હું તમારી સાથે અનેક શાકની રેસીપી શેર કરતી હોઉં છું. તે છતાંય જો તમારી પસંદગીના કોઈ શાકની રેસીપી તમારે જોવી હોય ને તો મને કમેન્ટ કરીને જણાવજો. એ રેસીપી પણ હું ચોક્કસ તમારી સાથે શેર કરીશ. તો અહીંયા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કેટલો મસ્ત આપણો મસાલો તૈયાર થયો છે. એવું નથી કે તમે આ મસાલો ટમેટામાં ભરીને જ બનાવી શકો. તમે કોઈ પણ ભરેલા શાક બનાવો ને એમાં જો આ મસાલાનો ઉપયોગ કરશો ને તો શાકનો સ્વાદ ડબલ થઈ જશે. હવે બસ તૈયાર કરેલો મસાલો આપણે કટ કરી રાખેલા ટમેટા છે ને એમાં ભરી દઈશું. થોડું પ્રેસ કરીને ભરશું ને એટલે મસાલો ઊંડે સુધી સરસ ભરાઈ જશે અને મસાલાનો સ્વાદ પણ ટમેટા સાથે સરસ મિક્સ થઈ જશે. તો આ રીતે બધા જ ટમેટા મસાલો ભરી અને તૈયાર કરી લઈએ. તો અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે આપણા બધા જ ટમેટા મસાલો ભરી અને તૈયાર છે. થોડો મસાલો વધેલો છે એનો આપણે આગળ ઉપયોગ કરી લઈશું. તો ચાલો હવે શાક બનાવી લઈએ. શાક બનાવવા માટે ગેસ પર કઢાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટે ને એટલે 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘાર સરસ તૈયાર થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની અને મસાલો ભરેલા ટમેટા છે એક એક કરી અને તેલમાં ઉમેરી દેવાના. આ શાક બનતા વધારે સમય ના લાગે, માત્ર 5 જ મિનિટમાં તમે આ શાક તૈયાર કરી અને સર્વ કરી શકો છો. હળવા હાથે તેલ સાથે મિક્સ કરી લેશું. મસાલો તમે પ્રેસ કરીને ભરેલો હશે ને તો તમે તેલમાં જ્યારે ટમેટા સાતળશો ને ત્યારે મસાલો બિલકુલ બહાર નહીં નીકળે. ઉપર છલો મસાલો ભરેલો હશે ને તો જ્યારે આ રીતે તમે ટમેટા તેલમાં સાતળશો ને તો બધો જ મસાલો છૂટો પડી જશે. હવે તેલ સાથે ટમેટા સરસ કોટ થઈ ગયા છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દઈશું, જેથી ટમેટા સોફ્ટ થઈ જાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો તમે જુઓ કે ટમેટાની સ્કિન એકદમ છૂટી થવા માંડી છે.
ફરી એક વખત ચમચો હળવા હાથે ફેરવી લેશું અને જે આપણે વધેલો મસાલો છે ને એ ટમેટા ઉપર છાંટી દેશું અને હળવા હાથે મસાલો ઉપર નીચે કરી અને મિક્સ કરી લેશું. હવે આ શાકમાં આપણે કોઈ વધારે રસો કરવાનો નથી, પણ તેલ અને મસાલો એકદમ છૂટા પડી જાય ને એ માટે માત્ર 1 ચમચી જેટલું જ આપણે પાણી ઉમેરશું. એ પણ આ રીતે હાથમાં લઈ અને ઉપર છાંટી દેશું. શાક બનાવવા ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે. પાણી છાંટ્યા પછી એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો ફ્રેન્ડ્સ એકદમ મસ્ત સુગંધ આવી રહી છે. અને તમે જુઓ કે થોડું પાણી ઉમેરવાથી તેલ મસાલો બધો સરસ છૂટો પડી ગયો છે. બસ ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને ફ્રેશ સમારેલી કોથમરી છાંટી દેશું. ફ્રેન્ડ્સ આ શાક એટલું ટેસ્ટી બને છે ને કે તમે રોટલી પૂરી કે પરોઠા સાથે સર્વ કરશો ને તો ખાવાવાળા તમારી વાહ વાહ કરતા નહીં થાકે. અને લુક તો જુઓ ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલું મસ્ત આપણું આ શાક તૈયાર થયેલું છે. અને આ શાકને વધારે મેસી નથી કરવાનું. ટમેટા થોડા ક્રન્ચી રહેશે ને તો જ આ શાકનો પ્રોપર ટેસ્ટ આવશે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.